ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, શર્મા બેન ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે ઉપમા બનાવીશું, જે સવારે નાસ્તા તરીકે પણ ઉપયોગ થાય છે। સાંજે કોઈ વાર એમ થાય કે શું બનાવો તો પણ તમે સાંજે પણ બનાવીને ખાઈ શકો છો। હવે ઉપમા બનાવવા માટે મેં 2 ચમચી જેટલી અડદની દાળ લીધી છે, જે રાઈસ સાથે વઘારમાં નાખવાની છે। એક વાટકી મેં સોજી લીધો છે। 1 વાટકી સોજી સામે 3 થી 3.5 વાટકી છાશ લેવાની છે, મોરી છાશ। અને કોથમીર અંદર નાખવાનું ઉપર સો માટે। 2 મરચાં લીધા છે, લીમડો, અને આ બટેટા, ગાજર, વટાણા થોડા કાચા બોઇલ કરી લીધા છે। અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું થઈ જાય એટલે, અને થોડું હળદર નાખવાનું, બસ। હવે અને 2 ચમચી જેટલું તેલ મૂકીને સોજીને શેકી નાખીશું આપણે પહેલાં। એટલું જ તેલ લેવાનું છે, 2 ચમચી જેટલું। તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે। હવે થોડી રાઈ નાખવાની, અને વધારે અડદની દાળ નાખવાની। અડદની દાળથી ઉપમામાં એકદમ સ્વાદ બદલાઈ જાય છે, બહુ ફાઇન સ્વાદ લાગે છે। અને અડદની દાળ આમ પણ સારી હેલ્થ માટે। તો હવે રાઈ થોડી થાય એટલે આપણે અડદની દાળ નાખીશું। ફ્રેન્ડ્સ, તમે ગળ્યું ખાતા હોય તો થોડીક ખાંડ નાખી શકો છો। હવે અડદની દાળ નાખીશું। કરી દેવાનું। અડદની દાળ થોડીક થાય એટલે હિંગ નાખી દેવાની, અને પછી લીલા મરચાં અને થઈ જાય એટલે આપણે છાશ નાખવાની। સોજી હું સાઈડમાં શેકીને નાખું છું, એ હું તમને બતાવું। મૂકી દઈશું, સોજી શેકી દઈશું। કોરું જ સોજી શેકવાનું છે। સોજી શેકીને નાખવાથી પણ ટેસ્ટ ફાઇન આવે છે। થોડી વાર વધારે તાપ રાખવાનો, પછી ધીમું કરી દેવાનું। ઉપમા બનાવવા 15 થી 20 મિનિટ લાગે છે ફ્રેન્ડ। તમે પહેલાં પણ ઉપમા શેકીને મૂકી દો તો પણ વધારે સારું। વચ્ચે એના જ વાસણમાં આ રીતના મેં વઘાર કર્યો એમ કરી શકો છો। અને સવારે નાસ્તામાં બહુ જ હેલ્ધી નાસ્તો છે આ ઉપમાનો। તમને 2 વાગ્યા સુધી ભૂખ નહીં લાગે ઉપમા ખાશો દિવસ। હવે ધીમો તાપ કરી દઈશું થોડો। ફ્રેન્ડ્સ, તમે બીજું પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો, કેપ્સિકમ, ફ્લાવર, એ કંઈ પણ તમને જે યોગ્ય લાગે। અને આમાંથી કોઈને ગાજર કે એવું ના ભાવતું હોય તો પણ સ્કીપ કરી શકો છો। ખાલી એમાં એટલું ધ્યાન રાખવાનું કે છાશ ઉકળે એટલે મીઠું ને સહેજ હળદર નાખવાનું, અને ખાંડ ખાતા હોય તો ઉકળે એટલે ધીમે નાખવાનું। તો ઘણીવાર ઉતાવળથી નાખી દઈએ તો ગઠ્ઠા થઈ જતા હોય છે, એટલે ધ્યાન રાખવાનું। ધીમે નાખતું જવાનું, હલાવતું જવાનું। થઈ ગયું છે તૈયાર સોજી। હવે સોજીને બાજુમાં રાખી દઈશું, અને આને સાફ કરીને ઉકાળી દેવાનું। પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, તમે ખાતા હોય એ પ્રમાણે। અને થોડીક હળદર, આમ કલર થોડો આવે ને એના માટે થોડી જ ખાંડ નાખું છું, થોડી જ, બસ। હવે બધું મૂકી દેવાનું, ઉકળે એટલે સોજી નાખવાનું।
ઉકળવા નહીં દેવાનું, નહીં તો છાશ ફાટી જશે ને તો નહીં સારું. આ ઉકળી ગયું છે ફ્રેન્ડ્સ. હવે જો હું ધીમે ધીમે આ સાઈડથી નાખું એટલે દેખાશે. ધીમે ધીમે નાખતું જવાનું અને હલાવતું જવાનું. અને તમને એમ લાગે કે વધારે ઘટ થઈ ગયું છે તો તમે છાશ હોય તો નાખી શકો છો, કે પાણી પણ ગરમ કરીને નાખી શકો છો ફ્રેન્ડ. અને આમાં વેજીટેબલ્સ આવે છે એટલે બધું જ આવી જાય. દહીંનો ભાગ આવી જાય, વેજીટેબલ્સ બધા આવી જાય, અડદની દાળ આવી જાય, છાશ, એટલે ઘણા બધા ફાયદા થાય છે આ ખાવાથી. હળદરના લીધે થોડો કલર આવે છે એટલે હળદર નાખવાથી સારું. હળદર આંબી પણ હેલ્થ માટે પણ સારી. મેં ઝીણો સોજી લીધો છે, તમે મોટો પણ નાખી શકો છો. હવે થઈ જાય એટલે આ વેજીટેબલ્સ નાખી દેવાનું, અંદર મિક્સ કરી દેવાનું અને કોથમીર નાખવાની. હવે આ વેજીટેબલ્સ નાખી દઈશ. તમે ગરમ ગરમ ખાઓ તો વધારે સારું. ઠંડો થઈ જશે તો થોડો ઘટ થઈ જશે, તો પાછું બનાવવા માટે છાશ કે પાણી મેળવીને ગરમ કરવું પડશે. રેડી છે આપણો ઉપમા. હવે થોડી કોથમીર નાખી દઈશ અંદર. હલો ફ્રેન્ડ્સ, આપણો ઉપમા તૈયાર છે. આ તમે 2 થી 3 જણા ખાઈ શકો છો એક વાટકીનું. તો તમે જરૂરથી બનાવજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.